દોસ્તો, ઘરે બેસીને શું બોર થઈ ગયા છો? ચલો આજે કઈ મજાનું કરીએ. ચલો ઊભા થઈએ અને બધા ડાન્સ કરીએ. पृथ्वी पर जाएंगे पर उसका वचन हमेशा रहेगा। स्वर्ग और पृथ्वी पर जाएंगे पर उसका वचन हमेशा रहेगा। उसके वचन में जीते ना देखोगे, उसके स्वरूप में बदलते जाओगे। उसके वचन में जीते ना देखोगे, उसके स्वरूप में बदलते जाओगे। कि उसका वचन तेरे पैरों के लिए दीपक है और रास्ते में है प्रकाश। कि उसका वचन तेरे पैरों के लिए दीपक है और रास्ते में है प्रकाश। पृथ्वी तल जाएंगे पर उसका वचन हमेशा रहेगा। स्वर्ग और पृथ्वी तल जाएंगे पर उसका वचन हमेशा रहेगा। उसका वचन है सत्य जीवन, वह तुम्हें बनाने के है योग्य। उसका वचन है सत्य जीवन, वह तुम्हें बनाने के है योग्य। कि उसका वचन जितना तुम सुनाओगे विश्वास में उतने ही बढ़ते जाओगे। कि उसका वचन जितना तुम सुनाओगे विश्वास में उतने ही बढ़ते जाओगे। उसके वचन में जीते ना देखोगे, उसके स्वरूप में बदलते जाओगे। उसके वचन में जीते ना देखोगे, उसके स्वरूप में बदलते जाओगे। कि उसका वचन तेरे पैरों के लिए दीपक है और रास्ते में है प्रकाश। कि उसका वचन तेरे पैरों के लिए प्रकाश। स्वर्ग और पृथ्वी तल जाएंगे पर उसका वचन हमेशा रहेगा। स्वर्ग और पृथ्वी तल जाएंगे पर उसका वचन हमेशा रहेगा। उसका वचन है सत्य जीवन, वह तुम्हें बनाने के है योग्य। उसका वचन है सत्य जीवन, वह तुम्हें बनाने के है योग्य। कि उसका वचन जितना तुम सुनाओगे विश्वास में उतने ही बढ़ते जाओगे। कि उसका वचन जितना तुम सुनाओगे विश्वास में उतने ही बढ़ते जाओगे। स्वर्ग और पृथ्वी तल जाएंगे पर उसका वचन हमेशा रहेगा। स्वर्ग और पृथ्वी तल जाएंगे पर उसका वचन हमेशा रहेगा। चलो अब हम प्रार्थना करते हैं, गॉड से बातें करते हैं। हेलो फ्रेंड्स, कैसे हो आप सब? आपका स्वागत है क्रिश्चियन एम्बेसी इंडिया चिल्ड्रन चर्च। आज का प्रेयर पॉइंट है, हम प्रार्थना कर रहे हैं हमारे चंगाई सभा के लिए, हमारे परमेश्वर के जन पास्टर क्रिस के साथ। हर एक बच्चा जो बीमार है वे इस प्रोग्राम के द्वारा चंगाई को पा रहा है। वे हमेशा दैवीय स्वास्थ्य में चलेंगे और कभी बीमार नहीं पड़ेंगे। यीशु के नाम में आमेन।
तो चलिए प्रार्थना करते हैं, अपने हाथों को स्वर्ग और उठाएंगे और प्रार्थना करेंगे। इसी के रूप से बड़े पुष्क बोटा कबक राठी के पुष्क बारे आंध्र लस्कर आंध्र लस्कर आंध्र लखा और ये आंध्र लखा ये आंध्र लस्कर आंध्र लस्कर पढ़ लगा बोल लगा बच्चों ने लिखा दिल दिल बगौन तेरे बुश वेरे बुश करे बोटा कबक राठी के पुष्क बा और ये आंध्र लखा ये आंध्र लस्कर आंध्र लस्कर पढ़ लगा बुढ़ लगा बच्चों ने लिखा दिल दिल बगौन तेरे बुश वेरे बुश करे बोटा कबक राठी के पुष्क बा और ये आंध्र लखा ये आंध्र लस्कर आंध्र लस्कर आंध्र लखा ये आंध्र लस्कर बड़े बुश करे बोटा कबक राठी के पुष्क बा आंध्र लखा ये आंध्र लस्कर और ये बोटा कबक राठी के पुष्क बा आंध्र लखा ये आंध्र लस्कर आंध्र लस्कर पढ़ लगा बुंडल बच्चन नली का जिन तरी बगुन तरह बुशे रे बुश करे बटा का बगरा ठीक बुश अगर बन आंध्र लका और ये आंध्र लका री आंध्र लास के रहा आंध्र उसके रहा आंध्र लका री आंध्र लास के रहा आंध्र और ये बुश करे बटा का बगरा ठीक बुश अगर बन आंध्र लका री आंध्र लास के रहा आंध्र और ये बुश करे बटा का बाप रे बुगांडल लाश कर आंध्र लका री आंध्र लास के रहा पंडल बुंडल बच्चन नली का जिन तरी बगुन तरह बुशे रे बुश करे बटा का बगरा ठीक बुश अगर बन आंध्र लका री आंध्र लास के रहा आंध्र लका री आंध्र लास के रहा पंडल बुंडल बच्चन नली का जिन तरी बगुन तरह बुशे अरे बुश करे बटे का बगरा टेक बुश कर बा आंध्र ला कर आंध्र लास के वो प्रे पकांडा लाश कर आंध्र लास के आंध्र लास के क्रिकेट को बगरा टेक बुश करे आंध्र लास के आंध्र ओ धन्यवाद परमेश्वर धन्यवाद यीशु धन्यवाद तेरी रात में धन्यवाद इस सारे प्रार्थना को प्रभु यीशु मसीह के नाम में मांगते हैं आमेन। थैंक यू हमारे साथ प्रार्थना करने के लिए। गॉड ब्लेस यू। बाय बाय। ये समय है परमेश्वर की स्तुति आराधना करने का। शुरू करें। चलता मैं विश्वास से ना कि देह से चलता मैं विश्वास से ना कि देह से मैं भरा विश्वास से सब कुछ है संभव मैं जीता विजय में सब कुछ मेरा है। चीजों का विश्वास है जानना कि कुछ है सच भले हमें वो न दिखे। अब ये समय है बच्चों की रैप्सोडी का और हम बहुत अच्छी अच्छी बातें सीखने वाले हैं। हेलो दोस्तों, ये समय है वास्तविकता संग्रह का माँ के साथ। हेलो दोस्तों, मेरा नाम मार्क है। आज है 13 अगस्त रविवार। आज का संदेश है एक साथ मिलकर एक बन गए। वाओ। कुलुसी की पुस्तक पहला अध्याय 18 वचन कहता है, वही देह अर्थात कलीसिया का सर है, वही आदि है और मरे हुओं में से जी उठाने वालों में पहलौठा की सब बातों में वही प्रधान ठहरे। हमारे प्रभु यीशु मसीह कलीसिया के सिर हैं, लेकिन सिर इसके शरीर के बिना काम नहीं करता। परमेश्वर की संतान के रूप में आप उसकी देह के एक अंग हैं। यह इतना ही नहीं है, उसकी देह के एक अंग के रूप में आप उसे पूरा करते हैं। यह अद्भुत है ना? आप और प्रभु एक बन गए हैं। यद्यपि प्रभु महान और शक्तिशाली है तो भी विश्व में उसकी इच्छा को स्थापित करने के लिए उसे आपकी आवश्यकता है। इसलिए कभी भी
अपने आप को छोटा मत देखो, क्योंकि आप प्रभु के साथ एक है और यह आपको और उसे ऐसा एक समूह बनाता है जिसे हराया नहीं जा सकता। हालेलुया। पीछे से बोल सकते हैं, प्रबलता, महिमा और अधिकार के स्थान में मैं मसीह के साथ एक हूँ, परमेश्वर की महिमा हो। वचन अध्ययन में बाइबल में से जरूर पढ़िए, इफिसियों की पुस्तक 5वां अध्याय 29 से 30वां वचन। थैंक यू दोस्तों, आई लव यू ऑल, फिर मिलेंगे। वाओ वाओ वाओ, परमेश्वर की महिमा हो। थैंक यू मार्क, थैंक यू दोस्तों, हम अगले रविवार फिर मिलेंगे। बैठे बैठे बोर हो गए? चलो खड़े होते हैं और सब मिलके डांस करते हैं। સ્તુતિ થાઓ, કેમ છો બધા? તમે વિશ્વાસ છે કે તમે બધા આશીર્વાદિત છો અને તમારું બધાનું આ ઓગસ્ટના મહિનામાં સ્વાગત છે. પ્રભુની સ્તુતિ થાઓ અને આ
અને આપણો મહિનો છે પ્રબળતાનો, જ્યાં પણ તમે છો તમારા સાથે તમારા ભાઈ બહેન જે કોઈ તમારી આજુબાજુમાં છે, હાઈ ફાઈ જોઈને તેઓનું સ્વાગત કરી શકો છો. પ્રભુની સ્તુતિ થાઓ, હાલેલુયા. અને મને વિશ્વાસ છે કે તમે આજના વિષય માટે ઉત્સાહિત છો, અને જે વિષય પર આજે આપણે વાત કરવાના છે એ છે સામર્થ આપણી પાસે છે. પ્રભુની સ્તુતિ થાઓ, હાલેલુયા. આપણે એક વચન વાંચીશું. લુકા એનું 10:19 કલમમાં શું લખવામાં આવ્યું છે, જુઓ, મેં તમને સર્પો તથા વિચ્છુઓ પગ મૂકવાનો તથા શત્રુના બધા પરાક્રમ પર અધિકાર આપ્યો છે, અને તમને કશાથી પણ ઈજા થશે નહીં. પ્રભુની સ્તુતિ થાઓ, હાલેલુયા. છે ને, આ કેટલી અદ્ભુત વાત પ્રભુ ઈસુ અહીંયા શું કહી રહ્યા છે. તેઓએ આપણને, એટલે દરેક વ્યક્તિને જે પ્રભુમાં છે, દરેક એ વ્યક્તિ જેણે કહ્યું કે પ્રભુ ઈસુ મારા પ્રભુ છે, મારા સ્વામી છે, તેઓની વાત કરી રહ્યા છે. પ્રભુ ઈસુ શું કહી રહ્યા છે કે તેઓએ આપણને ગુરુની બધી સામર્થના ઉપર શું આપ્યું છે, અધિકાર આપ્યો છે. પ્રભુની સ્તુતિ થાઓ, સામર્થ આપ્યું છે, યોગ્યતા આપી છે, બદલાણને લાવવાની યોગ્યતા, હર સ્થિતિમાં. પ્રભુની સ્તુતિ થાઓ, હાલેલુયા. એટલે કે દેવે આપણને શું આપી દીધું છે, અસંભવને સંભવ કરવાનો અધિકાર આપી દીધો છે, આપણને યોગ્યતા આપી દીધી છે બદલાણને લાવવાની. જો કોઈ સ્થિતિ અથવા પરિસ્થિતિ કેમ ના હોય, પ્રભુની સ્તુતિ થાઓ, શત્રુની બધી સામર્થ કંઈ નથી, બધી સામર્થ પર શું આપી દીધો છે, અધિકાર, યોગ્યતા બદલાણને લાવવા માટે. છે ને, કેટલી અદ્ભુત વાત આપણને સમજવામાં આવે છે કે દેવની સંતાનના રૂપમાં આપણે સાધારણ નથી છીએ, આપણે અસહાય નથી છીએ. પ્રભુની સ્તુતિ થાઓ. દેવ ઈચ્છે છે કે આપણે આ અધિકારનો, આ યોગ્યતાનો, બદલાણ લાવવાની યોગ્યતાનો શું કરીએ, ઉપયોગ કરીએ, અને આપણે વસ્તુઓને શું કરીએ, બદલીએ. અને આ સામર્થ જે આપણે ગ્રહણ કર્યું, જ્યારે આપણે પ્રભુ ઈસુને આપણા પ્રભુ અને સ્વામીના રૂપ, આ હંમેશા આપણી સાથે શું છે, બની રહે છે. પ્રભુની સ્તુતિ થાઓ. એનો અર્થ 24 કલાક હું આ અધિકાર, આ સામર્થ અને યોગ્યતાથી ભરેલી છું. એ સામર્થ અને અધિકાર મને છોડીને જતા નથી. એનો અર્થ છે હું એનો ક્યારે પણ, ક્યાં પણ, કોઈ પણ સ્થિતિમાં આ સામર્થનું શું, એ યોગ્યતા, એ અધિકારનું શું કરી શકું છું, ઉપયોગ કરી શકું છું. હાલેલુયા. આ સામર્થ, આ અધિકાર, આ યોગ્યતા જે દેવે આપણને આપી છે, આપણે એને ક્યારે પણ ઉપયોગ કરી શકીએ છીએ. હર સ્થિતિમાં એનો ઉપયોગ ક્યારે પણ, એ બધી જગ્યાએ કામ કરશે, દરેક સમયે કામ કરશે. જે કોઈ પણ વાત કેમ ના હોય, આ કામ કરશે, આ આપણી પાસે છે. હાલેલુયા. આપણે કરવાનું શું છે, ફક્ત એનો ઉપયોગ કરવાનો છે, અને આ સામર્થનો ઉપયોગ કરવાનો છે. આ યોગ્યતા જે દેવે આપણને આપી છે બદલાણને લાવવાની, એને આપણા કુટુંબ, ઘર, આપણા દેશ, શહેર, જે કોઈ પણ સ્થિતિ કેમ ના હોય, ત્યાં આપણે એને લગાવવાનું છે, અને આ અધિકાર કામ લગાવવાનું છે, અને આ અધિકાર કામ કરશે, ત્યાં બદલાણ આવશે. હાલેલુયા. આપણે વાંચીશું માથી એનું 28મો અધ્યાય 18મી કલમ. જુઓ શું લખવામાં આવ્યું છે, અને ઈસુએ ત્યાં આવીને તેઓને કહ્યું કે આકાશમાં તથા પૃથ્વી પર સર્વ અધિકાર મને પાયો છે, એ માટે તમે જઈને સર્વ દેશનાઓને શિષ્ય કરો, બાપ તથા દીકરા તથા પવિત્ર આત્માને નામે તેઓને બાપ્તિસ્મા આપતા જાઓ. પ્રભુ ઈસુએ શું, સ્વર્ગ અને પૃથ્વીનો બધો અધિકાર તેઓને આપવામાં આવ્યો છે. અને જ્યારે પ્રભુ ઈસુએ એવું કહ્યું, તેઓ પછી તરત જ તેઓએ શું કહ્યું, એ માળાઓ. હાલેલુયા. દેવે તેઓને સ્વર્ગ અને પૃથ્વી પર નો બધો અધિકાર આપી દીધો, અને એટલા માટે પ્રભુ ઈસુએ પછી શું કહ્યું,
આપણને કહ્યું, જાઓ, કેમ કે અધિકાર જે તેઓની પાસે હતો તેઓએ શું કર્યું? આપણને આપી દીધો. હાલેલુયા, તેઓએ આપણને આપી દીધો. એનો અર્થ છે, હમણાં જ્યારે આપણે પ્રભુમાં છીએ, આપણી પાસે શું છે? બધો અધિકાર છે. હાલેલુયા, આપણી પાસે અધિકાર છે કે આપણે દેવની સુવાર્તાને બધી જગ્યાએ દરેક વ્યક્તિ સુધી લઈ જઈ શકીએ છીએ. આપણે સ્થિતિઓમાં બદલાણને લાવી શકીએ છીએ. પ્રભુની સ્તુતિ થાઓ. દેવ અને પ્રભુ ઈસુ સ્વર્ગમાં છે, પૃથ્વી પર કોણ છે? આપણે અને પવિત્ર આત્મા. અને એટલા માટે દેવે આપણને શું આપ્યું? પોતાનું વચન આપ્યું, પોતાની આત્મા આપી, પોતાનું સામર્થ્ય, કે આ પૃથ્વી પર આપણે શું કરી શકીએ? દેવની સિદ્ધ ઈચ્છાને સ્થાપિત કરી શકીએ. એટલા માટે દેવનું વચન આપણને કહે છે, પ્રાર્થના કરવાની ખૂબ જ જરૂરી છે. લુક એનું 18મું અધ્યાય 1 કલમમાં જુઓ શું લખવામાં આવ્યું છે. સર્વદા પ્રાર્થના કરવી જોઈએ અને કાયર થવું નહીં. તે શીખવવા સારું તેણે તેઓને એક દૃષ્ટાંત કહ્યું. પ્રભુ ઈસુએ શું કહ્યું? પ્રાર્થના કરતા રહો, થાકો નહીં, રોકાઓ નહીં. હાલેલુયા. એટલા માટે નિત્ય પ્રાર્થના કરવાની શું છે? જરૂરી છે. આપણી પ્રાર્થનાઓ શું છે? જરૂરી છે. દેવે આપણને અધિકાર આપ્યો, આપણને યોગ્યતા આપી છે બદલાણને લાવવા માટે, પણ એમાં પ્રાર્થના ખૂબ જ મહત્વની છે. દેવ ઈચ્છે છે કે આપણે આપણી પ્રાર્થનાઓ વડે, આપણી જુંજારૂ પ્રાર્થના વડે આપણે શું કરીએ? પૂરા વિશ્વમાં બદલાણને લાવીએ. આપણી પ્રાર્થનાઓ વડે શેતાનના કામો પૂરી રીતિથી નાશ થાય અને દેવની સિદ્ધ ઈચ્છા બધી જગ્યાએ દરેક માણસના જીવનમાં શું થાય? પૂરી થાય. અને એ આપણી પ્રાર્થનાઓ વડે બિલકુલ થઈ શકે છે. એ કારણ છે કે દેવે આપણને શું આપ્યું? અધિકાર આપ્યો, યોગ્યતા આપી. કેમ કે દેવ ઈચ્છે છે કે આપણે દેવના એ અધિકારનો, એ યોગ્યતાનો જે તેઓએ આપણને આપ્યા છે ઉપયોગ કરીએ અને પૂરા વિશ્વમાં શું લાવીએ? બદલાણને લાવીએ. આપણે આપણા ઘરમાં પ્રાર્થના કરીને પૂરા વિશ્વને પ્રભાવિત, પૂરા વિશ્વમાં બદલાણને લાવી શકીએ છીએ. હા, એ બિલકુલ સંભવ છે. પ્રભુની સ્તુતિ થાઓ, પ્રભુની સ્તુતિ થાઓ. હાલેલુયા. આપણા દેશ માટે પ્રાર્થના કરો. પૂરું વિશ્વ જ્યાં તમે છો ત્યાં શાંતિ વ્યવસ્થા માટે પ્રાર્થના કરો. લોકો સુરક્ષિત છે. શેતાનના કોઈ કામ ક્યાં પણ સફળ થશે નહીં. સુવાર્તા બધી જગ્યાએ મફત રૂપમાં પહોંચે. લોકોના હૃદય ખુલ્લા છે. તેઓ પ્રભુ ઈસુને પોતાના પ્રભુના રૂપમાં ગ્રહણ કરી રહ્યા છે. હા, જ્યાં આપણે એવી રીતે પ્રાર્થના કરીશું છે ને, આ સમજથી કે આપણને શું આપવામાં આવ્યું છે? અધિકાર આપવામાં આવ્યો છે. પ્રભુની સ્તુતિ થાઓ. આપણને યોગ્યતા આપવામાં આવી છે બદલાણને લાવવા માટે. એનો ઉપયોગ કરો. હાલેલુયા. યાદ રાખો, કોઈ બીજું નથી આવવાનું છે. આપણે છીએ જેઓએ આ વસ્તુઓને કરવાની છે. એનાથી કંઈ ફરક નથી પડતો કે તમારી ઉંમર શું છે. જો તમે પ્રભુ ઈસુને પોતાના પ્રભુના રૂપમાં ગ્રહણ કર્યા છે તો આ અધિકાર, એ યોગ્યતા તમારી પાસે છે ને. આ કેટલી અદ્ભુત વાત. જો તમે 6 વર્ષના પણ છો, જો તમે 10 વર્ષના પણ છો, જો તમે 12 વર્ષના પણ છો, તમારી કેટલી પણ ઉંમર કેમ ના હોય, આ અધિકાર અને આ યોગ્યતા તમારા અંદર છે. તો શાંત ના રહો છે ને, જેમ મેં કહ્યું, પ્રાર્થના કરો આપણા દેશ માટે, આપણા દેશના લોકો માટે, સરકાર માટે. હાલેલુયા. વિશ્વભરમાં લોકો માટે, તારણ માટે. હા, આપણી પ્રાર્થનાઓ ખૂબ જ જરૂરી છે. દેવ આપણી પ્રાર્થનાઓને સાંભળે છે અને તેનો ઉત્તર આપે છે. એટલા માટે તેઓએ કહ્યું, પ્રાર્થના કરો, નિત્ય પ્રાર્થના કરો. હાલેલુયા. પ્રભુની સ્તુતિ થાઓ. થાકી ન જાઓ, હારી ન જાઓ. તમને ઉત્સાહિત કરું છું, પ્રાર્થના કરો. જેમ મેં તમને કહ્યું, આપણી પાસે શું છે? અધિકાર છે, યોગ્યતા છે. અને દેવ ઈચ્છે છે કે આપણે આ અધિકારનો, આ યોગ્યતાનો શું કરીએ? અને બદલાણને લાવીએ. પ્રભુની સ્તુતિ થાઓ.
અને જેમ મેં આજે તમને કહ્યું, તમારા બીજા મિત્રોને પણ કહો, કુટુંબમાં પણ કહો, બધાને ઉત્સાહિત કરો કે તેઓ પણ શું કરે, પ્રાર્થના કરે. દેવે આપણને શું આપ્યું છે? અધિકાર આપ્યો છે, યોગ્યતા આપી છે. દાખલા તરીકે જો કોઈ પોલીસ છે, પોલીસમાં છે ને, તો જ્યારે તે પોતાના યુનિફોર્મને પહેરીને જાય છે, એને ખબર છે એની પાસે શું છે, અધિકાર છે, એની પાસે યોગ્યતા છે. જો કોઈ પણ ભૂંડું થઈ રહ્યું છે, ત્યાં તે અધિકાર વડે શું કરી શકે, નિયંત્રણ લઈ શકે. પ્રભુની સ્તુતિ થાઓ છે ને, તે ચૂપ થાય, બેસી રહેતો નથી, તે વાટ જોતો નથી કે કોઈ બીજું આવશે. એને ખબર છે કે પાસે શું છે, અધિકાર છે. એણે જરૂરી પગલાંને ઉઠાવવાના છે અને એ અધિકારનો ઉપયોગ કરવાનો છે જે તેને આપવામાં આવ્યો છે, ત્યાં સ્થિતિને નિયંત્રણ કરવા માટે. હાલેલુયા, પ્રભુની સ્તુતિ થાઓ, હાલેલુયા. તો જાઓ છે ને, બધાને કહો, અને જેમ મેં કહ્યું, આપણા આ અધિકારનો, આ યોગ્યતાનો શું કરો, ઉપયોગ કરો. આપણા શહેર, આપણા દેશ, આપણા સ્કૂલ, કુટુંબ છે ને, બધી જગ્યાએ બદલાણને લાવો. હાલેલુયા, પ્રભુની સ્તુતિ થાઓ. આવતા રવિવારે આપણે પાછા મળીશું, ત્યાં સુધી બાય બાય, અને પ્રભુ તમને આશીર્વાદી કરો. વાવ, હમને બહોત કુછ સીખા, ઓર અબ યે ટાઈમ હે ઘોષણા કા. હાલેલુયા, પ્રેઈઝ ધ લોર્ડ. આપ સબકા સ્વાગત હે, યે સમય હે ઘોષણાઓ કા. આપ અપના હાથ ઉઠા સકતે હે, અપને આંખો કો બંધ કર સકતે હે, ઓર મેરે પીછે ઘોષણાઓ કો બોલ સકતે હે. મેં વહ હું જો પરમેશ્વર કહેતા હે कि मैं हूं. मेरे पास वह है जो परमेश्वर कहता है कि मेरे पास है. मैं वह कर सकता हूं जो परमेश्वर कहता है कि मैं कर सकता हूं. मैं बीमारी, गरीब होना या हारना अस्वीकार करता हूं. हालेलुया, प्रेज द लॉर्ड. बाय बाय फ्रेंड्स, गॉड ब्लेस यू. પ્રભુની સ્તુતિ થાઓ, હાલેલુયા. જો તમે અમારું આ કાર્યક્રમ પહેલી વાર જોઈ રહ્યા છો તો, અને તમે હજુ સુધી પ્રભુ ઈસુને પોતાનો મિત્ર, પોતાનો પ્રભુ નથી બનાવ્યો છે, તો આ સમય છે જ્યાં તમે અમારી સાથે પ્રાર્થના કરી શકો છો અને પ્રભુ ઈસુને પોતાનો મિત્ર અને પ્રભુ બનાવી શકો છો. તો જ્યાં પણ તમે છો, અમારી તમારી જગા પર ઊભા રહી શકો છો. આપણા હાથોને સ્વર્ગની તરફ ઉઠાવીને, આંખોને બંધ કરીને, આપણા હૃદય વિશ્વાસ કરીને આ પ્રાર્થનાને આપણા મોઢાથી બોલવાનું ખૂબ જ જરૂરી છે. તો જ્યાં પણ તમે છો, ઊભા રહી શકો છો અને મારા પછાડી બોલો. પ્રેમી પિતા, હું મારા પૂરા હૃદયથી ઈસુ ખ્રિસ્ત જીવિત દેવના દીકરામાં વિશ્વાસ કરું છું. હું વિશ્વાસ કરું છું કે પ્રભુ ઈશુ મારી આત્માને બચાવવા માટે ક્રૂસ પર મારા માટે જીવ આપ્યો, અને દેવે તેઓને ત્રીજા દિવસે મરણમાંથી જીવિત કર્યા. આજે તેઓ જીવિત છે. હું ઈસુ ખ્રિસ્તને બોલાવું છું મારા જીવનનો પ્રભુ અને સ્વામી થવા માટે. ધન્યવાદ પરમેશ્વર, હું બચી ગઈ છું, મારું તારણ થઈ ગયું છે. હું વિશ્વાસ વડે અનંત જીવનને ગ્રહણ કરું છું. આજથી હું દેવની સંતાન છું. ઈસુ ખ્રિસ્તના નામમાં આમેન. પ્રભુની સ્તુતિ થાઓ, હાલેલુયા. જો તમે મારી સાથે આ પ્રાર્થના કરી છે તો દેવના આ મહાન કુટુંબમાં તમારું સ્વાગત છે, અને આ સમય છે જ્યાં હું તમારી માટે પ્રાર્થના કરી. પરમેશ્વર, હું તમારો ધન્યવાદ કરું છું. હું હર બાળક માટે, હર વ્યક્તિ માટે જેઓ પોતાનું જીવન પ્રભુને આપ્યું છે, ધન્યવાદ કરું છું. પ્રભુ, અંધકાર અને શૈતાનનો તેઓના જીવનમાં કોઈ અધિકાર નથી છે. ઈસુ તેઓનો પ્રભુ અને સ્વામી
છે ધન્યવાદ પરમેશ્વર હું તેઓને આશીર્વાદ આપું છું તમારી આત્મા તમારા વચન તમારા અનુગ્રહ વડે તેઓ સુરક્ષિત છે દેવીય સ્વાસ્થ્ય તેઓનું છે ધન્યવાદ પરમેશ્વર અને આ પ્રાર્થનાને અમે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ આમેન પ્રભુની સ્તુતિ થાઓ હાલેલુયા એકવાર ફરીથી તમારું બધાનું દેવના આ મહાન કુટુંબમાં સ્વાગત છે પ્રભુની સ્તુતિ થાઓ હાલેલુયા આ સમય છે જ્યાં આપણે આપણી ભેટ દેવને આપી શકીએ છીએ જો તમે ઓનલાઈન જોઈ રહ્યા છો તો ડિટેલ સ્ક્રીન પર છે તમારા મમ્મી પપ્પા સાથે વાત કરીને તમે બેંક ટ્રાન્સફર વડે પણ તમે તમારી ભેટ જો તમે સેન્ટરથી જોઈ રહ્યા છો તો તમે તમારી ભેટ સેન્ટરમાં આપી શકો ચાલો આપણે ભેટ માટે પ્રાર્થના કરીશું પરમેશ્વર અમે તમારો ધન્યવાદ કરીએ છીએ આ ભેટ લાવવાના અનુગ્રહ અવસર માટે આ ભેટ તમારા આત્મા વડે પવિત્ર અને તમને ગ્રહણ થવાને યોગ્ય છે ધન્યવાદ આપવા અને ગ્રહણ કરવાનું અનુગ્રહ અમારા જીવનમાં વધે છે અમારા જીવનમાં કોઈ કમી કોઈ ઘટી નથી છે લોકો માપીને દબાવીને ઉમળતું અમારી પાસે લાવી રહ્યા છે આ ભેટ ઉપર તમારા આશીર્વાદના આહવાનને કહીએ છીએ આ ભેટ વધી રહી છે મલ્ટીપ્લાય થઈ રહી છે તેજીથી પૂરી થવા માટે ધન્યવાદ પરમેશ્વર આ પ્રાર્થનાને ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ આમેન પ્રભુની સ્તુતિ થાઓ હાલેલુયા મને વિશ્વાસ છે કે તમે બધાને આજે ખૂબ જ મજા આવી અને જેમ હંમેશા હું તમને કહું છું જે કંઈ પણ તમે અહીંયા શીખ્યા છો એને પોતાના સુધી બીજાઓને પણ કહો તમારા મિત્રોને કુટુંબમાં ઘરે બધાને કહો થવા દો કે બધાને ખબર પડે કે દેવ કેટલા મહાન છે અને તેઓ આપણને કેટલા પ્રીતિ કરે છે હાલેલુયા તો જ્યાં પણ તમે છો તમારી જગ્યા પર ઊભા રહી શકો છો આ સમય છે આપણે દેવને ધન્યવાદ આપણા હાથોને ઉઠાવીને આપણી આંખોને બંધ કરીને ધન્યવાદ આપી શકો છો ધન્યવાદ આપીએ છીએ અમે તમારા નામને ઉપર ઉઠાવીએ છીએ મહિમા તમારા વચન તમારી આત્મા માટે હું પ્રાર્થના કરું છું પરમેશ્વર હર વ્યક્તિ માટે હર બાળક માટે જે આ કાર્યક્રમને જોઈ રહ્યા છે પ્રભુ હું કહું છું તમારું વચન તેઓના જીવનમાં વધી રહ્યું છે પ્રબળ થઈ રહ્યું છે હું ધન્યવાદ આપું છું પરમેશ્વર ખ્રિસ્ત તેઓમાં પરિપક્વ થઈ રહ્યા છે તમારું અનુગ્રહ તેઓના જીવનમાં હર ક્ષેત્રમાં મહાન રૂપમાં કામ કરી રહ્યું છે પ્રભુ દેવીય સ્વાસ્થ્ય તેઓનું છે તેઓના ઘરોમાં શાંતિ છે આનંદ છે ધન્યવાદ પરમેશ્વર તેઓ મહાન રૂપમાં સુવાર્તાને પ્રગટ કરી રહ્યા છે અને આત્માઓને જીતી રહ્યા છે ધન્યવાદ પરમેશ્વર પ્રાર્થનાને અમે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ આમેન મારી સાથે કહી શકો છો પરમપિતાનો પ્રેમ ઈસુ ખ્રિસ્તનું અનુગ્રહ અને પવિત્ર આત્માની સહભાગીતા અમારી સાથે હંમેશા માટે બનીને રહેના નામમાં આમેન નિશ્ચય ભલાઈ અને કરુણા હંમેશા નિવાસ કર અને હું હંમેશા માટે દેવના ઘરમાં નિવાસતી રહીશ સુખ્રિસ્તના નામમાં આમેન પ્રભુની સ્તુતિ થાઓ હાલેલુયા ત્યાં સુધી બાય બાય અને પ્રભુ તમને આશીર્વાદિત કરો મુજે પતા હે આપકો બહોત મજા આયા ઓર મજા લેના હો તો અપને દોસ્તો કે સાથ ફિર સે કરના બાય બાય Subscribe to our channel, hit the bell icon, like, comment, and share. Thank you, and God bless you.